નેપાલ સાથે હું હમણાં બાઇક પર ફરેલો હતો, જેના 140 દિવસ હતા અને લગભગ 23,000 કિલોમીટર જેટલું મેં રન કર્યું. ટ્રાવેલિંગ ઇઝ માય વન ઓફ ધ બિગેસ્ટ ઇન્ટરેસ્ટ એન્ડ ફોટોગ્રાફી. કે ના, હવે મારાથી વધારે નહીં થાય, કારણ કે હું જો અહીંયાથી ઊભો નહીં થાઉં ને તો હું વધારે ડીપ ગયો જઈશ, ડાઉન થઈશ. અને જ્યારે પણ ડાઉન થાય ને ત્યારે હંમેશા આપણી આગળ 3 ઓપ્શન હોય. કાં તો જેમ લાઈફ ચાલે છે એમ ચલાવો, કાં તો તમે એને ડાઉનને ભૂલવા માટે એક ખરાબ રસ્તો, જે ઇઝી ઓપ્શન છે કે જેને એને ચૂઝ કરી લ્યો, યા યુ બીકમ અ વાઇઝર મોર. સો મેં આ ટ્રીપ પહેલાં મેં 14 સ્ટેટ ફરેલા હતા, બાકીના 14 બાકી હતા. સો મેં કીધું એક સાથે જ ફરવા છે, અને મારો ગોલ હતો કે આ એજ પૂરી થાય ને એની પહેલાં જ મને ફરી લેવું છે. હલો, નમસ્કાર. મારું નામ ફકરુદ્દીન ત્રિવેદી, હું રાજકોટથી છું. અને હું આજે વાત કરવા માંગુ છું અબાઉટ માય સોલો બાઇકિંગ ટ્રીપ ઓફ ઇન્ડિયા. કે હું આખા ઇન્ડિયામાં હમણાં મારી રિસન્ટલી 20 સ્ટેટ અને નેપાલ સાથે હું હમણાં બાઇક પર ફરેલો હતો, જેના 140 દિવસ હતા અને લગભગ 23,000 કિલોમીટર જેટલું મેં રન કર્યું. તો એના વિશેની આખી થોડીક માહિતી હું તમારી સાથે શેર કરવા માંગુ છું, કે કઈ રીતે મને આઈડિયા આવ્યો હતો, કઈ રીતે મેં ચાલુ કર્યું, શું જર્નીના ફેઝિસ રહ્યા હતા, કે શું શીખ્યો, શું ચેલેન્જીસ હતા, અને શું થોડાક સવાલો લઈને ગયો હતો કે જેના ખુદના સવાલ હતા અને ખુદના જ જવાબ જોતા હતા, કે આમ શું કામે છે. અને જીવન વિશેના જ હતા, બહુ વર્ક બાબતના નહોતા, ના કાંઈ બાબતના. બસ મને મારી એક જ જિંદગી છે અને એને જીવવું છે. હંમેશા એમ જ વિચારું છું કે ઉપર આઈપી છે લાઈફ, તો એને પૂરી રીતે યુટિલાઇઝ કરવી છે. અને ટ્રાવેલિંગ ઇઝ માય વન ઓફ ધ બિગેસ્ટ ઇન્ટરેસ્ટ એન્ડ ફોટોગ્રાફી. સો બંનેના સપનાને પૂરા કરવા માટે હું નીકળી ગયો હતો, અને બસ થોડીક જ એના વિશે હું આખા વિડીયોમાં તમારી સાથે હું શેર કરીશ, મારી બધી આખી એક્સપિરિયન્સ. સો સ્ટાર્ટ કરું. અહમદ ફારિઝની એક શાયરી છે કે કિસી કો ઘર સે નિકલતે ही मिल गई मंजिल, कोई हमारी तरह उम्र भर सफ़र में रहा. તો મારી લાઈફ એવી જ છે કે કાંઈક વસ્તુઓને ગોતવા માટે જ હું સફર કરવાનું પસંદ કરું છું. તો એવું છે આખી. તો હું થોડુંક મારું બેકગ્રાઉન્ડ વિશે પહેલાં વાત કરું કે હું શું છું અને ક્યાં ચાલુ થઈ હતી મારી જર્ની. તો મેં MCA કરેલું, અને ત્યાર પછી આઈ એમ નોટ ડનિંગ માય પ્રોગ્રામિંગ, કે મને એ ફિલ્ડ ગમતી જ નહોતી. કે હું જોબ પણ કરી MCAમાં કર્યા પછી પ્રોગ્રામિંગમાં, બટ એ મને 8 કલાક મારાથી ના નીકળી. મેં કીધું હું આ કામ નહીં કરી શકું. સો મને ડિઝાઇનિંગમાં પહેલેથી જ ઇન્ટરેસ્ટ હતો, તો આઈ સ્કીપ ટુ ધ ડિઝાઇનિંગ ફિલ્ડ. ધેન માય કેરિયર સ્ટાર્ટ વિથ દેટ, and now I am a 12-year experience in graphic designing and communication designing. So I am happy with that, my field. So everything was running so fine in life કે જે એક નવા વસ્તુઓ શીખતો હતો, એક નવા અચીવમેન્ટ્સ મળતા હતા. ધેન લાઈફ અપડાઉન્સ તો આવવાના જ છે, તડકો છાયો બધાની લાઈફમાં આવે છે. તેમ મારી લાઈફમાં એક સડન ડાઉન આવી ગયો, કે જે લાઈફ બટરફ્લાય વાળી હતી આખી ને ફૂલફિલ થતું હતું, અને સડનલી આઈ ડાઉન. અને ડાઉન એવું પણ નહોતું કે એનાથી બહુ ડાઉન થવું પડે, પણ મારો પર્સનલી આઈ એમ વેરી મચ ઇમોશનલ બાય નેચર. સો મને બહુ લાગી આવ્યું થોડી વસ્તુઓ લાઈફની. તો એ એક આખો ફેઝમાં હું વયો ગયો કે જ્યાં મને એક પણ વસ્તુમાં મને ઇન્ટરેસ્ટ નહોતો, ના મારા કામમાં હતો, ના મારા ડેઇલી રૂટીનમાં હતો. સો આઈ જસ્ટ ટેક અ બ્રેક, કે ના, હવે મારાથી વધારે નહીં થાય, કારણ કે હું જો અહીંયાથી ઊભો નહીં થાઉં ને તો હું વધારે ડીપ ગયો જઈશ, ડાઉન થઈશ. અને જ્યારે પણ ડાઉન થાય ને ત્યારે હંમેશા આપણી આગળ 3 ઓપ્શન હોય. કાં તો જેમ લાઈફ ચાલે છે એમ ચલાવો, કાં તો તમે એને ડાઉનને ભૂલવા માટે એક ખરાબ રસ્તો, જે ઇઝી ઓપ્શન છે કે જેને એને ચૂઝ કરી લ્યો, યા યુ બીકમ અ વાઇઝર મોર. સો આઈ ચૂઝ ધ બીકમ અ વાઇઝર, કે ના, ખરાબ તો થાય જ નહીં કોઈ વાર લાઈફના. એથિક્સ મારા કોઈ વાર એવા નથી કે હું ઇઝી ઓપ્શન ચૂઝ કરીશ. મને વાઇઝર થવું હતું, તો આઈ જસ્ટ ગીવ ટાઈમ ટુ માય સેલ્ફ. અને હવે સ્ટાર્ટ કરું કે બાઇક જર્ની કેવી રીતે, કે મને ટ્રાવેલિંગનો પહેલેથી શોખ હતો,
બાઇક જર્ની આઈ નેવર એવર થોટ ઇન માય લાઈફ કે હું કોઈ વાર બાઇક રાઇડિંગ ઉપર નીકળવાનો છું, નેવર. હું એક એક્ઝામ્પલ દઉં, મારો ફ્રેન્ડ થોડાક વર્ષ પહેલાં અમદાવાદથી રાજકોટ બાઇકમાં આવ્યો, તો મેં કીધું તું ગાંડો છો યાર, રાજકોટથી બાઇક અમદાવાદથી રાજકોટ કોણ બાઇકમાં આવતું હશે? અને નાવ આઈ એમ ધ વન હુ ટ્રાવેલ ઓલ ઇન્ડિયા ઓન બાઇક. સો દેટ્સ અ ડિફરન્ટ. સો પહેલાં મેં મારી પહેલી ટ્રીપ સાઉથ ઇન્ડિયાની હતી કે જે સાવ સડન બની હતી અને પ્લાન હતો પણ સાવ હું નીકળી જ ગયો હતો એવી રીતે અને ફિક્સ નહોતું, પણ એક પછી એક સ્ટેપ ઉપર જતા જતા આગળ થયો. એ સક્સેસફુલ ટ્રીપ રહી. તે પછી મેં વિચાર હતો કે મને આખું ઇન્ડિયા ફરવું છે અને એ પણ એક ઉંમર પહેલાં જ મને ફરવું હતું કે એવું નથી. અને મને ઇન્ડિયા પહેલેથી જોવાનો શોખ હતો. મને કોઈ વાર એમ નથી થયો કે હું આ કન્ટ્રી પહેલાં જોઉં, પણ મને ઓલવેઝ વોન્ટ ટુ સી ધ ઇન્ડિયા એન્ડ ઓલ ધીસ થિંગ ઓફ ઇન્ડિયા, એનું કલ્ચર, એનું જે પણ વસ્તુ એક્સપેક્ટ અને જે પણ છે ને મને ઇન્ડિયા જ જોવું હતું. સો મેં પહેલાં આ ટ્રીપ પહેલાં મેં 14 સ્ટેટ ફરેલા હતા, બાકીના 14 બાકી હતા. સો મેં કીધું એક સાથે જ ફરવા છે અને મારો ગોલ હતો કે આ એજ પૂરી થાય ને એની પહેલાં જ મને ફરી લેવું છે. સો મેં પ્લાન કરી લીધો કે ચાલો હવે નીકળવું છે અને મારી પાસે બાઇક મારું 13 years ઓલ્ડ બાઇક છે. ઇટ્સ અ નોટ ન્યૂ બાઇક એન્ડ ઇટ્સ અ 125cc બાઇક કે જે સિટી માટે ચલાવતો હોઉં છું. અને એ જ બાઇક લઈને મેં કીધું ના, અને મને પૂરો ટ્રસ્ટ હતો મારી બાઇક ઉપર કે ના આ ચાલશે. અને હંમેશા હું માનું છું કે લિમિટેશનમાં જ પોસિબિલિટી હોવી જોઈએ. યુ નેવર એક્સક્યુઝ કે મારી પાસે આટલી આ વસ્તુ હશે તો જ હું આ કરી શકીશ. વોટ એવર યુ હેવ અ ગટ્સ કે મારી પાસે હું આ કરી શકીશ કે નહીં કરી શકું. બાકી ઇફ યુ થિંક કે આ હશે તો આમ થશે ને આ હોવું જોઈએ તો હું આ આટલું વધારે કરી શકે, નેવર. આઈ વોન્ટ ટુ ડુ દેટ. સો મેં કરી લીધું કે ના હું આ બાઇકમાં જ જઈશ અને જે થશે એ જોવાઈ જશે. એન્ડ આઈ એમ વેરી મચ ફોર્ચ્યુનેટ અબાઉટ કે હું આટલા દિવસની લાંબી જર્નીમાં એકવાર પણ હું રસ્તામાં નથી રોકાણો મારા બાઇકના કારણે. દેટ્સ માય કોન્ફિડન્સ અબાઉટ માય બાઇક. અને એ સપોર્ટેડ ઇન ઓલ વે. સો બાઇક એ જ હતી. હવે હતું મારું કામ કે ભાઈ કામ કેવી રીતે મૂકવું. તો આઈ એમ અ ડિજિટલ ગ્રાફિક ડિઝાઇનર ફ્રીલાન્સ. સો હું કામ પણ મારું લેપટોપ સાથે હોય તો હું મારું કામ પણ સાથે સાથે કરી શકતો હતો કે ભાઈ કામ કરું, વર્ક કરું અને ટ્રાવેલ કરું બંને સાથે. સો એવી રીતે જ હું આખો બધો પ્લાન કર્યો હતો કે અને બસ એક દિવસ આવ્યો અને નીકળી ગયો બાઇક પર કે ચાલો આજથી. અને માય પેરેન્ટ્સ આર વેરી મચ સપોર્ટિવ. આઈ એમ ઓનલી સન ઇન માય ફેમિલી. માય એલ્ડર સિસ્ટર ઇઝ ધેર એન્ડ આઈ એમ ઓનલી વન. સો પેરેન્ટ્સ ઇઝ ઇન્ડિયન પેરેન્ટ્સ પહેલી વારમાં કોઈ વાર આવા ગાંડાપણાના કહીને ગુજરાતીમાં કે ગાંડાપણા છે તારા એમાં હા ના પાડે અને એ આવો એ પણ એકલા જવા માટે. સો આફ્ટર 1-2 મહિના થયા મને એમને મનાવતા અને દે આર નો બિકોઝ આઈ એમ વેરી મચ ડિસિપ્લિન ઇન માય વે કે હું આઈ નેવર ક્રોસ ધ લાઇન કે હું જે ડિસિપ્લિનથી ચાલું છું તો એને ખબર છે કે આ કોઈ વાર એ બ્રેક રૂલ નહીં કરે. સો ફાઇનલી દે ગેવ મી ધ પરમિશન કે ના તું જા. અને સોલો બાઇકિંગ શું કામે? હવે સોલો એક એવી વસ્તુ છે કે હા કે તમે એક તમારું જે કમ્ફર્ટ ઝોન હોય ને કે જ્યાં તમારી ઓફિસ, તમે ઘર, એ બધું તમારા નજીકના લોકો રોજિંદા મળવાના એ બધું ફિક્સ હોય. હવે અને તમે ગ્રુપમાં પણ જાઓ ને તો શું હોય કે ફ્રેન્ડ્સ હોય, ફેમિલી હોય, કાં પછી ઓફિસના કલીગ્સ ને એ બધા સાથે તમે ટુરિંગમાં જતા હોય. 3 વસ્તુ હોય. પણ એ બધામાં તમે એ જ ડેઇલી લાઈફમાં જો જે તમે તમારા સિટીમાં હતા. ભલે ન્યૂ પ્લેસીસ હશે બટ પીપલ આર અરાઉન્ડ ધેર સેમ. પણ સોલો બાઇક એવી છે કે એવરી ડે ન્યૂ પ્લેસ અને ન્યૂ પીપલ અરાઉન્ડ યુ. સો યુ નો કે તમારામાં કેટલી કેપેબિલિટી છે, તમે પોતે શું કરી શકો છો ને તમારામાં કેટલા ગટ્સ છે ને તમને શું ગમે છે ને શું નથી ગમતું. બિકોઝ સોલો ટ્રાવેલિંગમાં તમને પહેલેથી છેલ્લે વસ્તુ સુધી તમને જ હેન્ડલ કરવાની છે. ના કોઈ તમને બેકઅપ મળવાનું છે, ના કોઈનો તમને સપોર્ટ મળશે. ના, રેન્ડમ પીપલ્સ આર સપોર્ટિંગ યુ બટ નોટ ધ નોઈંગ પીપલ કે ભાઈ આને હું ફોન કરી દઈશ તો એ આવી જશે કદાચ કંઈ પ્રોબ્લેમ થશે તો. યુ હેવ ટુ ફેસ એવરી પ્રોબ્લેમ ઇન ઈચ ડે. અને એ જ શીખવાનું છે કે ભાઈ કેવી રીતે એકલું રહેવું. અને આઈ ઓલવેઝ પ્રિફર કે લાઈફમાં એકવાર તો સોલો ફરજો. તમે 3 દિવસ પણ ફરશો ને આઈ એમ ગેરંટેડ તમારી લાઈફનું એક નવું પર્સ્પેક્ટિવ આવશે. હું તો આટલા દિવસ ફર્યો છું અને મેં તો આદત હવે પડી ગઈ છે કે મને હવે એકલું જ ફરવું ગમે છે. કોઈની કારણ કે મારી આઇટનરી, મારા કમ્ફર્ટ ઝોન એ સાવ અલગ છે.
હવે હું ઇન સોલો આઈ ડોન્ટ વોન્ટ ટુ કન્વિન્સ એનીવન કે ચાલો સવારે 4 વાગે ઉઠીને આપણે સનરાઈઝ જોવા જઈએ, બિકોઝ એવરીવન હેવ ડિફરન્ટ કે ભાઈ કોઈને રિલેક્સ થવું હોય 10 વાગે ઉઠવું હોય, અને મારી આઇટનરી એવી છે કે હું સવારે 4:30 ઉઠીને 6 વાગે ગ્રાઉન્ડ પર હોઉં 7 વાગે, તો મારી આખી હું ડિફરન્ટ વેમાં હું ફરવાવાળું છું, તો કોઈને એ નહીં મેચ થતું. સો એવી રીતે મેં મારી આખી ટ્રીપ ચાલુ કરી. મને ઘણા બધા સવાલો હતા અબાઉટ લાઈફ વિશે, કે લાઈફનો ઉપરવાળાએ લાઈફ દીધી છે તો ખાલી કામ કરવા માટે તો નથી જ દીધી કે તમે કામ કરો અને રિસ્પોન્સિબિલિટી સાચવો. નેવર. ધેર ઇઝ અ મિનિંગ ઓફ લાઈફ, કે કાંઈક તો છે કે જે એ લોકોએ આપ્યું છે, અને એમાં પણ તમારી ટેસ્ટિંગ લેશે જ એવરી ટાઈમ. ગોડ એવરી ટાઈમ યુ ટેસ્ટ કે આ કન્ડિશનમાં આ ભાઈ શું કરે છે, સારા ચૂઝ કરે છે, ખરાબ ચૂઝ કરે છે, દેટ્સ અ કન્ડિશન. તો એ ઘણા બધા સવાલો હતા કે ભાઈ શું ચૂઝ કરવું, શું બેટર હશે. સો એ જ બધા સવાલોના મને જવાબ મળ્યા કે લાઈફમાં રિસ્પોન્સિબિલિટીને બધું રહેશે, બટ વી હેવ ટુ ટેક અ ચાન્સ, કે આપણા ડ્રીમ તો આ છે, અને હું તો એમ જ કહું કે સપને દેખો, સપને જરૂર સચ હોતે હૈ. તો સપના જોતા રહો અને એને પૂરા કરવાની તાકાત રાખો. અને હું એમ નથી કહેતો, મને ફરવાનો શોખ છે અને એનાથી મને ખુશી મળે છે કે યાર એક વસ્તુ છે કે જેમાંથી હું કંઈક ખુશ મળે છે, પણ તમને કંઈક કદાચ બીજો પણ શોખ હોય. સો ડુ એનીથિંગ વોટ એવર યુ લાઈક, બટ બી હેપી, કે જે તમને શોખ છે એ પૂરા કરો અને લાઈફમાં એ આગળ જ વધતા રહ્યો. હંમેશા કંઈક ને કંઈક સારું ચૂઝ કરી અને બી અ બેટર પર્સન એવરી ડે, ઈચ ડે બી અ બેટર પર્સન, નથિંગ ટુ ડુ. બાકી બધું તો ચાલુ જ રાખશે, અને બેટર હશો ને તો યુ નેવર ફીલ ગિલ્ટ અબાઉટ યોર સેલ્ફ, કે ના મેં કાંઈ એવું કંઈ ખોટું જ નથી કરેલું લાઈફના કોઈ ફેઝમાં, કે ભાઈ મને કાંઈ એ હશે કદાચ ખરાબ ફેઝ આવશે, બટ યુ નેવર ફીલ ગિલ્ટ અબાઉટ ડેટ, કે ના યાર આ મારાથી કંઈક ખોટું થઈ ગયું છે. સો દેટ્સ ઓલ આર ધ ક્વેશ્ચન ઓફ માઇન્ડ, કે એવી રીતે. સો બસ હું એ ઘરેથી પરમિશન મળી અને હું બાઇક, મારી પાસે 15 ડેઝના ક્લોથ્સ હતા અને મારું લેપટોપ બેગ હતું. દેટ્સ ઇટ. આઈ વિલ રીવોશ માય વોચ આફ્ટર એવરી 10 to 15 days ઓન લોન્ડ્રી બેઝ. સો એવી રીતે આખો પ્લાન કરી અને બધું મેં એક પોઈન્ટ માર્ક કર્યા હતા કે જે પોઈન્ટ મેં કોઈ દિવસ જોયા નહોતા, કે જે પ્લેસીસ ઉપર મને જવું હતું. મને હાઇટનો ફોબિયા છે. આઈ ક્રાય વેરી મચ. મને નાની વાતમાં મને રોવું આવી જાય છે. તો હંમેશા એક જ મને પહેલાં વિચાર આવતો હતો કે હું આ દુનિયા માટે કદાચ નથી બનેલો, કાં તો મારો નેચર બહુ ખરાબ છે, કે આવી રીતનું ન હોવું જોઈએ. અને આપણા કલ્ચરમાં તો એમ કહે કે મેન ક્રાય, એવું તો બની જ ના શકે. માણસને તો કોઈ વાર હક જ નથી રોવાનો. તો હું તો એના માટે મેં એક વસ્તુ લખી, મેં 4 પંક્તિ લખી હતી કે આ સખત હૃદયવાળા સમાજમાં હું પોચું મન લઈને બેઠો છું. અહીંયા જ્યાં લાગણીઓની કદર કરનાર નથી, ત્યાં લાગણીઓને હું પોરવવા બેઠો છું. આ કળિયુગમાં આને સમજુ મારા સારા નસીબ કે મારી કમજોરી. બસ હું એ જ મનોવ્યથામાં દિવસ ને રાત બેઠો છું. તો બસ આ જ એક મારું હતું હંમેશા, કે યાર આને હું સારું સમજું કે હું મારી વીકનેસ સમજું, કે હર્ટ થાવ છું, હવે થાય છે, દેટ્સ અ નેચરલ પાર્ટ ઓફ મી. આઈ ડોન્ટ હેવ ટુ એક્ટ ઓન દેટ, બટ દેટ્સ હેપન, કે ભાઈ થોડી વાતમાં મને. બટ આફ્ટર ધ બોથ ટ્રીપ આઈ મસ્ટ હેવ ટુ સે દેટ કે આઈ એમ અ સ્ટ્રોંગેસ્ટ પર્સન, કે મેં જે મેં કામ કર્યું છે ને એ ગટ્સવાળું બધા મને કોમ્પ્લિમેન્ટરી મળે છે. હું મારી રીતે નથી કહેતો, મને ઘણા બધા કોમ્પ્લિમેન્ટ્સ મળ્યા કે જે કોઈ નથી કરતું ને, જે કોઈ વિચારતું પણ નથી ને, એ તે કર્યું છે. ઇવન ઘણા લોકો જાતા હોય છે, પણ મારા માટે આ બહુ મોટો અચીવમેન્ટ છે, મારા પોતાની સેલ્ફ માટે, કે હું ક્યાંથી આવ્યો છું અને હું ક્યાં છું અત્યારે. કે એ એક ક્વેશ્ચન હતો કે ભાઈ ઇમોશનલ હોવું ખરાબ છે કે સારું છે. નાવ આઈ એમ થિંક કે ના, આઈ એમ અ સ્ટ્રોંગેસ્ટ પર્સન, કે હવે ના, મને દેટ્સ વન ઓફ માય પાર્ટ ઓફ નેચર ને આઈ એક્સેપ્ટેડ, કે ભાઈ પણ ઇટ્સ નેવર મેક મી વીક પર્સન, કે વીક નથી હું એના માટે. સો દેટ્સ અ ક્વેશ્ચન વન ઓફ ધ દેટ, કે એ કરી નાખ્યું મેં. તો એવી રીતે જ મેં મારી ટ્રીપ શરૂઆત કરી. પહેલાં MP ગયો, પછી આપણે યુપી ગયો, અને યુપીમાંથી પહોંચ્યા પછી હું ઇવન નેપાળ પણ જઈ આવ્યો. નેપાળની સ્ટોરી પણ ઇવન ઇન્ટરેસ્ટિંગ હતી, કે નેપાળ ઇઝ નોટ ઓન માય પ્લાન, કે મેં વિચાર્યું નહોતું કે હું નેપાળ જઈશ. પણ લખનઉ, હું રવિવારે રાતે લખનઉમાં હતો કે સાંજે, અને મને ત્યાંથી મેં ગૂગલમાં જોયું ને, તો મેં કીધું નેપાળની બોર્ડર નજીક છે અહીંયાથી.
તો મેં કીધું જવાય કે નહીં. આઈ ડોન્ટ નો અબાઉટ કે પરમિશન શું છે શું નહીં, પણ મેં કીધું આઈ જસ્ટ કોલ માય મોમ ફર્સ્ટ કે મમ્મી હું જાઉં, ટેક અ પરમિશન કે હું જાઉં આવી રીતે. કે મમ્મીએ કીધું કે તને કોન્ફિડન્સ છે કે? મેં કીધું હા મને છે, હું જઈ શકીશ. તેને કે ગો કે જા. તો હું જસ્ટ પહોંચવા માટે નેપાળ, મેં કીધું મને ખબર નથી જવા દેશે કે નહીં, કારણ કે મારી પાસે ડોક્યુમેન્ટમાં શું પૂછશે. તો હું નેપાળ બોર્ડર સુધી ગયો. મેં કદાચ જવા દે તો હું જઈશ, નહીં જવા દે તો હું પાછો વારાણસી અહીંયાથી ડાયરેક્ટ વયો જઈશ. નેપાળ બોર્ડરે પૂછ્યો તો મેં કીધું ક્યાં આમાં જવું છે? એ કે શું છે? મેં કીધું મને કાઠમાંડુ ને પોખરા ફરવા જવું. એ કે અહીંયા જાઓ ઓફિસમાં અને ત્યાં ડોક્યુમેન્ટ આપ્યો, અને ડોક્યુમેન્ટ આપ્યો 15 મિનિટમાં રજીસ્ટ્રેશન નહીં કે જાવ ભાઈ કે. મેં કહું વાહ, ત્યાં તો મારું સેમ નહોતું ચાલતું. દેન આઈ કમ બેક ટુ ઇન્ડિયા ફોર 10 કિલોમીટર્સ બેક ટુ કોલ માય મોમ કે મને ડોક્યુમેન્ટ મળી ગયા છે ને હું જાઉં છું હવે. તો એ કે હા, એ કે ટેક કેર અને તું જા. અને આઈ પરચેસ ધ સિમ ઓફ નેપાલ એન્ડ આઈ ગો. સો એવી રીતનું સરપ્રાઇઝિંગ એવરી ડે યુ હેવ ટુ ટેક અ સરપ્રાઇઝ કે કાંઈક ને કાંઈ. અને એના માટે હું તૈયાર મેન્ટલી પહેલેથી પ્રિપેર હતો કે હું જ્યારે નીકળો ને એની પહેલાં જ હું મેન્ટલી પ્રિપેર હતો કે મને શું શું આવશે, આવું બધું આવવાનું છે કાંઈક ને કાંઈક. સારા ખરાબ બધા અનુભવ થયા છે કે રસ્તા ખરાબ કે લોકો તો મને બાય ફોર્ચ્યુનેટ મને બધા ઘણા સારા મળ્યા છે, પણ હેપન સમટાઈમ કે તમે ડિમોટિવેટ હોય કે કાંઈક સમથિંગ પર્સનલ રીઝન એનીથિંગ કે એવું થાય, પણ દેટ્સ અ પાર્ટ ઓફ ધ જર્ની કે આટલા બધા દિવસ છે તો એવું તો થાય જ રાખે. અને ઓલ આઈ એક્સેપ્ટેડ કે ભાઈ જે છે એ એક્સેપ્ટ કરવાનું છે અને નો હેવ ટુ કમ્પ્લેન, કારણ કે ત્યાં કોઈ છે જ નહીં કે જે તમારી વાત સાંભળવાનું છે. તમારી કાંઈ પણ ભૂલ થશે તો આઈ એમ ધ ઓનલી વન કે મેં જ ભૂલ કહી રહેશે કે કંઈક ડિસિઝન મારો ખોટો થયો હશે, પણ એ બધું મારે જ છે. એટલે ધીસ ઇઝ ધ સોલો ટ્રાવેલ કે તમે જે આ શીખો છો ને એ તમે જ છો. બધી અલગ અલગ લેંગ્વેજ હોય, અલગ અલગ સાવ કલ્ચર, ફૂડ અલગ. સો યુ હેવ ટુ એક્સેપ્ટ કે આ ભાઈ આ જવાનું છે આજે. પણ એ એક જ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે એની કે રોજ તમે એક નવા સિટીમાં નવા લોકો વચ્ચે નવું ફૂડ, દેટ્સ લાઈફ. કે એ મારા માટે તો બહુ જ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ હતું કે યાર અલગ. અને એ મને મેક મી ફીલ રિયલી હેપી. ઓલ ધીસ થિંગ મેક મી હેપી. અને એ જ મારો લાઈફનું મોટો છે કે મને જે કરવું છે ને એ જ મને મળે છે અને હું કરી રહ્યો છું. દેટ્સ ઇટ. તો એ જ મને આખું કરવું હતું. અને આખી ટ્રીપ પછી હું બધા અલગ અલગ સ્ટેટ ફર્યો અને હું ત્યાં રોકાતો હતો, આરામથી રોકાતો. જ્યાં જ્યાં મને ગમતું હતું ત્યાં હું રોકાતો હતો. અને જ્યાં નહીં ફીલ વાઇબ્સ નહોતી મળતી તો ત્યાંથી હું નીકળી જતો હતો કે ફરતો. પણ હું અલગ અલગ ઘણા બધી ટાઈપના કલ્ચરોને જોયા, બધાને મળ્યો. અને આફ્ટર દેટ આઈ ફીલ લાઈફ ઇઝ વેરી સિમ્પલ. ત્યાંના લોકોને તમે જોવો ને તો નથિંગ, બહુ ઓછીમાં સિમ્પ્લિસિટીમાં જીવવાવાળા છે. અને બસ એવી રીતે જ સિમ્પલ લાઈફ જીવે છે. એ લોકોને ઘણા બધા ટ્રબલ્સ એન્ડ ઓલ ધીસ થિંગ્સ, બટ આ જ મને શીખવું હતું કે લાઈફનો પર્સ્પેક્ટિવ ને લાઈફ કઈ રીતે છે. તો હું લાઈફમાં હજી હું આગળ વર્ક કરીશ વધારે, અને વધારે હું કરીને હું વધારે હજી આગળ ફરવા માંગીશ. કે વર્ક મની ઇઝ એસેન્શિયલ પાર્ટ ઓફ ધ લાઈફ. યુ કાન્ટ એને તમે સિમ્પલ લાઈફમાં તમે એને હટાવી ના શકો. યુ હેવ ટુ વર્ક હાર્ડ. પણ એવું ન બને કે તમે એટલી રોજિંદા જિંદગી ખરાબ બનાવી દો કે તમે એમ વિચારો કે હું કદાચ 60 પછી હું બધે કંઈક ફરવા નીકળીશ, કે મારા છોકરાઓ સેટ થઈ જશે, કે હું પોતે સેટ થઈ જઈશ, પછી હું કંઈક આગળ બધું કરીશ. તમે જીવો અત્યારે જ. કાલ છે નહીં, યુ નેવર નો કે શું થવાનું છે. તો કદાચ કાલ હશે પણ એ ટાઈમ તમારા ફેવરમાં નહીં કરતું હોય. કદાચ તમારા ડ્રીમ ત્યારે હશે પણ તમે ફિઝિકલી ન હોય ફિટ. તો ઘણું બધું થઈ શકે. તો એટલે હું એક જ માનું છું કે જિંદગી જેટલી છે ને એને માણી લ્યો. અને પર્સનલી આઈ થિંક કે જ્યારે હું કદાચ મરવાના પથારીએ હઈશ ને જો મારી આગળ ટાઈમ હશે વિચારવાનો તો હું આ જર્નીને જોઈશ કે લાઈફમાં મેં કાંઈ કર્યું હતું. અને ફ્રેન્કલી સ્પીકિંગ તમે જ્યારે એ આખું રિમાઇન્ડ થતી હશે કદાચ તમારી લાઈફ, કે જ્યારે કદાચ આમ એમ હશે ને કે હવે આપણું પૂરું છે, હવે તો આખી લાઈફ તમારું બચપનથી માંડીને અત્યાર સુધીનું. બટ તમે ત્યારે એક વસ્તુ યાદ રાખજો, તમે એમ નહીં વિચારો કે મારા બેંકના ખાતામાં કેટલા રૂપિયા છે. યાદ રાખજો આ. ત્યારે તમને એ નહીં આવે, પણ તમે લાઈફ કેવી જીવા ને દેટ્સ અ થિંગ. કે તમે શું કામ કર્યું, કોને કેવા મહિલા લોકો, અને શું તમે લાઈફમાં તમારો કેરેક્ટર રહ્યો ને, દેટ્સ અ થિંગ યુ ઓલવેઝ રિમેમ્બર. અને એ હશે ને, અને જો એમાં ત્યારે હેપી હશો ને તમે કે ના ગિલ્ટ નથી, એક તો પહેલાં
કે ના મેં કાંઈ ખરાબ નથી કર્યું, અને તમે હેપી હશો કે ના આઈ એમ ડન ધીસ, જે મને ગમતું હતું ને મેં કર્યું છે. સો યુ દેટ વેરી પીસફુલી કે ના હું હવે જાઉં છું જેટલું, કારણ કે જવાનું બધાને નક્કી છે, કોઈ અમર લઈને નથી આવ્યું. સો જવાનું તો છે જ. સો પીસફુલી આપણે એમ થાય કે ના મેં લાઈફ જીવી, મને જે જોતું હતું એ ગમ્યું છે, થયું છે, ભલે 100% ના થયું હોય પણ 80% તો મેં કરી જ નાખ્યું. સો દેટ્સ થિંગ આઈ અચીવ ઇટ અને આઈ એમ સો ગ્રેટફુલ ફોર દેટ. જે પણ મળ્યું, જે નથી મળ્યું, દેટ્સ ઓલ્સો પાર્ટ ઓફ માય ડેસ્ટિની, એને એક્સેપ્ટ કરવું જોઈએ કોઈ પણ વસ્તુને. અને એકવાર ખાલી એમ જ કહીશ કે એકવાર સોલો ટ્રીપ કરજો લાઈફને. તમને સોલો ટ્રીપ ઇઝ લાઈક અ મિરર, તમને સામા ઊભા રાખશે ને તમારામાં કેટલું છે ને કેટલું નથી ને એ ઓલા બ્લડ રિપોર્ટમાં જે રિપોર્ટ આવે ને એ રિપોર્ટ આવશે તમારી સામે, કે કેટલી ખામી છે, કેટલા એડવાન્ટેજ છે ને શું હવે જરૂર છે રિપેર કરવાની તમારામાં. તો અને લાઈફને અલગ નજરિયાથી જોવાની, કે એક અલગ પર્સ્પેક્ટિવ આવશે. સિરિયસલી આઈ રેકમેન્ડ એવરીવન કે એકવાર સોલો ટ્રાવેલિંગ કરજો. અને બાઇક એ તો મને ગમે છે, યુ કેન ગો એનીવેર, પણ બાઇકનું પણ એક અલગ છે કે ઇટ્સ 180 ડિગ્રી વ્યૂ, નો વિન્ડો, નથિંગ. મને જ્યાં સ્ટોપ થવું છે આઈ જસ્ટ સ્ટોપ એન્ડ આઈ સી ધ બ્યુટી, એનીથિંગ. સો વોટ એવર યુ ઓપ્શન, એકવાર ફરી લેજો. એટલે ફરવાનું તો બધાને ગમશે, અને ડિફરન્ટ પાર્ટમાં. અને આઈ રેકમેન્ડ નોર્થ ઇસ્ટ જાઓ. નોર્થ ઇસ્ટ ઇઝ વેરી મચ રો પ્લેસ નાવ, હજી ત્યાં ટુરિસ્ટ બહુ નહીં આવતા. સો ગો ધેર એન્ડ એન્જોય. અને ઇન્ડિયા ઇઝ વેરી મચ બ્યુટિફુલ. આઈ પ્રાઉડલી સે ધેટ કે ઇન્ડિયા, હું ઓપોઝ નહીં કરતો, પણ ઇવન હનીમૂન અવર પીપલ આર ગો ટુ ધ અધર કન્ટ્રીઝ, દેટ્સ ફાઇન, જવું જોઈએ. બટ આઈ ઓલવેઝ એટલીસ્ટ પહેલાં ઇન્ડિયાને જોઈ લેજો. અને ઇન્ડિયા જોઈને પછી ત્યાં જાઓ, નેવર માઇન્ડ. હું એ ઓપોઝ નથી, પણ એકવાર એટલીસ્ટ ઇન્ડિયા પૂરું જોઈ લ્યો, અને પછી જ્યાં જવું હોય ત્યાં બધે જવાનું, ફરવાનું, જે શોખ હોય બધા પૂરા કરવા. તો એ જ ધીસ ઇઝ માય મોટિવ, કે જે છે એ લાઈફમાં ડ્રીમ્સ પૂરા કરો. અને ડ્રીમ્સ એક પૂરા થઈ ગયા પછી બીજું નવું વિચારી જ લ્યો. એટલે લાઈફમાં તમારે એકને એક ગોલ, તમે વિધાઉટ ગોલ નહીં રહી કોઈ વાર. So all the best for everyone, and if I make any statement wrong, I'm very much sorry for that. But be happy in life and never guilt about anything. Just enjoy this life. Yeah. Thank you.